हेलो फ्रेंड्स, वेलकम टू कृष्णा एकेडमी। मित्रों, आज आप स्टैंडर्ड 6 एट के धोरण 6 विषय है इंग्लिश यूनिट 1 वेर वेर यू। मित्रों, आ यूनिट टेक्स्टबुक में आप पाठ मूक दीधेल है, गुजराती भाषांतर मूक दीधेल है। आज आप वेर वेर यू ते क्या था, वेर वेर यू ते क्या था, अपने स्वाध्याय पोथी प्रश्न जवाब रजू कर रहा छे। स्वाध्याय पोथी प्रश्न जवाब है मित्रों, 21 स्लाइड है। कितनी है मित्रों? 21 स्लाइड है। थोड़ा वीडियो लांबो है तो ध्यानपूर्वक जोशो तमने स्वाध्याय पोथी प्रश्न जवाब बराबर प्रश्न जवाब में काम आवशे। खूबज महत्वना है, आईएमपी है। तो मित्रों, आ वीडियो ध्यान थी जोशो, पूरेपूरो जोशो, जे तमने स्वाध्याय पोथी में काम लागशे। तो मित्रों, कृष्णा एकेडमी ने सब्सक्राइब अवश्य कर लेजो। હવે આપણે જોઈએ પ્રશ્ન પહેલો। નીચે આપેલી કવિતાની પંક્તિઓ વાંચો અને પ્રશ્ન જવાબ આપો। ધેર વેર 5 ઇન ધ બેડ, પથારીમાં 5 હતા, એટલે બાળકની વાત છે। એન્ડ ધ લિટલ વન સાઈડ, અને નાનકડાએ કહ્યું રોલ ઓવર રોલ ઓવર રોલ ઓવર, ગબડો ગબડો ગબડો। સો ધે ઓલ રોલ્ડ ઓવર, તેથી તેઓ બધા ગબડિયા, પથારીમાંથી પથારીમાં ગબડિયા। એન્ડ વન ફેલ ડાઉન, અને તેમાંથી એક પડી ગયો, પાંચમાંથી એક પડી ગયો। तो मित्रों, हवे आने आपणे प्रश्न जवाब जोईए। प्रश्न पहेलो, हाउ मेनी चिल्ड्रन वेर देर इन द बेड, पथारी में केटला हता, पहेली लीटी में छे पथारी में केटला हता, बेड में 5 એટલે 5 હતા, કેટલા હતા 5 હતા। तो जवाब કેવી રીતે લખાય મિત્રો? देर वेर, देर वेर, हाउ मेनी ने बदले 5 લખવાનું। देर वेर 5 चिल्ड्रन इन द बेड, तो देर वेर 5 चिल्ड्रन इन द बेड। प्रश्न બીજો, व्हाट डिड द लिटल वन से, तो वोट एट शू, लिटल वन एट ननकड़ा बाड़के शू कहू, तो ध लिटल वन डीड हो तो सैड, ध लिटल वन सैड रोल ओवर रोल ओवर रोल ओवर, गबड़ो गबड़ो गबड़ो। तो आप क्या प्रश्न जवाब क्या है? लिटल वन सैड मित्रों क्या लखेलो बीजी लीटी में, ध लिटल वन सैड रोल ओवर रोल ओवर रोल ओवर। ननकड़ाए शू कहू, ध लिटल वन डीड हो तो सेनु सैड रोल ओवर रोल ओवर रोल ओवर। प्रश्न त्रण, वोट डीड धे ओल डू, तो बधाए शू करू, आ बधाए बाड़कोए शू करू, तो धे ओल रोल्ड ओवर इन द बेड, तो बधा पथारी में गबड़िया, तो बधाए शू करू, धे ओल रोल्ड ओवर, तो धे ओल रोल्ड ओवर इन द बेड। मित्रों, धे ओल रोल्ड ओवर इन द बेड, तो बधाए शू करू, वोट डीड धे ओल डू, तो धे ओल रोल्ड ओवर इन द बेड, पथारी में तो बधा गबड़िया। हवे मित्रों, आज पेरेग्राफ ने अपने प्रश्न जवाब जोया त्रण, तो तेना विकल्प जोशू। साचा विकल्प होय आ स्क्वेर छे, चौरस छे, तेमां मित्रों तमारे सामे लखेलू छे, स्क्वेर में करवानू छे, एबीसीडी लखवाना छे, पण आपणे स्क्वेर करेलो नथी, एने बदले आपणे लाल अक्षर में साचो जवाब बतावेल छे। लाल अक्षर में साचा जवाब छे। प्रश्न पहेलो विकल्प छे, वेर वेर ध चिल्ड्रन, बाळको क्यां हता, अंडर ध ट्री, झाड नीचे, इन ध स्कूल, शाळामां, इन ध बेड, पथारीमां, इन ध किचन, रसोड़ामां। तो बाळको क्यां हता, काव्य प्रमाणे काव्यनी पंक्ति प्रमाणे बाळक क्यां हता, इन ध बेड। क्यां आवशे मित्रों? इन ध बेड आवशे। तो क्या आवशे मित्रों? इन ध बेड, वेर वेर ध चिल्ड्रन इन ध बेड, पथारी में था, सी ऑप्शन साचो छे। तो तमारे अहीं चौरस करेलू होय तेनी सामे सी लखवानू छे, पण आपणे डायरेक्ट आंसर बताडेला छे लाल अक्षर में। बीजो ऑप्शन जोईए, विकल्प जोईए, हाउ मेनी चिल्ड्रन फेल डाउन, तो केटला बाळको पड़ी गया, केटला बाळको पड़ी गया, 1 2 3 के 4, तो 1 केटलो बाळक पड़ी गयो, तो 5 मांथी 1, तो 1 फेल डाउन, केटलो पड़ी गयो मित्रों, एक बाड़क पड़ी गयो, तो 1 आवशे 1। तो शू लखवानुं छे मित्रों? हाउ मेनी चिल्ड्रन फेल डाउन, तो 1 आवशे। क्यों आवशे? ए ऑप्शन आवशे 1। तो आमां केटला बाळको हता, के अलग वेर वेर ध चिल्ड्रन बाळको क्यां हता, तो इन ध बेड आवशे। हाउ मेनी चिल्ड्रन फेल डाउन, केटला बाळको पड़ी गया, आ पेरेग्राफ प्रमाणे 1। नेक्स्ट स्लाइड जोशू। हवे नीचेना आपेला पाठना परिच्छेद वाँचो। लास्ट इयर देर वॉज वन रियली रियली बेड डे, लास्ट ईयर એટલે ગયા વર્ષે એક ખરેખર ખૂબ ખરાબ દિવસ હતો, ઇટ વોઝ મંડે, અને તે ખરાબ દિવસ સોમવાર હતો। યુઝ્યુઅલી ધેર આર અબાઉટ 25 સ્ટુડન્ટ્સ ઇન માય ક્લાસ, બટ ધેટ ડે ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ્સ। યુઝ્યુઅલી એટલે સામાન્ય રીતે મારા વર્ગમાં 25 વિદ્યાર્થી હોય છે સામાન્ય રીતે, પણ તે દિવસે માત્ર 5 વિદ્યાર્થી હતા। તે દિવસે મિત્રો કેટલા વિદ્યાર્થી હતા? 5 વિદ્યાર્થી હતા। ઇટ વોઝ રિયલી કોલ્ડ, અને તે દિવસે ખૂબ જ ઠંડી હતી, તે દિવસે ખૂબ જ ઠંડી હતી। ઇટ વોઝ રેનિંગ એલોટ, खूब भारे वरसाद आवी रह्यो हतो। इट वॉज डार्क एंड ग्रे आउटसाइड, बहार केवु हतु? डार्क एंड ग्रे आउटसाइड एटले अंधारू हतु। धेर वॉज नो सनशाइन, तड़को क्यांय हतो नहीं।
I thought the students were not at school because they were sick. હા એટલે લેખક કહે છે કે મેં વિચાર્યું કે વિદ્યાર્થીઓ શાળે આવ્યા નથી કારણ કે તેઓ બીમાર હતા તેઓ બીમાર હતા ધે વેર એટ હોમ તેઓ ઘરે હતા મે બી કદાચ ઘરે ઘરે બીમાર હતા બરાબર તો ક્યાં હોય મે બી ધે વેર ઇન બેડ કદાચ તેઓ પથારીમાં હતા એટલે 5:30 જ વિદ્યાર્થી આવ્યા હતા 25માંથી 5 આવ્યા હતા હવે આપણે પ્રશ્ન જવાબ જોઈએ નીચે આપેલા પ્રશ્નનો ઉત્તર લખો યુઝ્યુઅલી પ્રશ્ન પહેલો યુઝ્યુઅલી હાઉ મેની સ્ટુડન્ટ્સ આર પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ઓન મંડે તો યુઝ્યુઅલી એટલે સામાન્ય રીતે બરાબર મંડે એટલે સોમવારે કેટલા વિદ્યાર્થીઓ પ્રેઝન્ટ હાજર હોય છે સામાન્ય રીતે યુઝ્યુઅલીમાં કેટલા આવશે 25 વિદ્યાર્થી સામાન્ય રીતે દરરોજ આવતા હોય છે કેટલા યુઝ્યુઅલી વાળી લીટી જોઈએ બીજી નંબરની એમાં 25 વિદ્યાર્થી આવશે મિત્રો કેટલા આવશે તો ધેર બરાબર યુઝ્યુઅલી લખી યુઝ્યુઅલી તો ધેર આર કેટલા આવશે યુઝ્યુઅલી ધેર આર અબાઉટ 25 સ્ટુડન્ટ્સ યુઝ્યુઅલી ધેર આર અબાઉટ 25 સ્ટુડન્ટ્સ પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ઓન મંડે તો સોમવારે સામાન્ય રીતે યુઝ્યુઅલી વાળી લીટીમાં કેટલા 25 છે તો સામાન્ય રીતે સોમવારે 25 વિદ્યાર્થી હાજર હોય છે બીજી લીટીમાં આન્સર છે મિત્રો બીજો ક્વેશ્ચન વોઝ ઇટ રેનિંગ અલોટ શું ભારે વરસાદ આવી રહ્યો હતો તો બરાબર ક્યાં આવશે યસ કરવાનું યસ ઇટ વોઝ રેનિંગ અલોટ ઉપરથી ચોથી લીટીમાં છે મિત્રો તો શું ભારે વરસાદ આવી રહ્યો હતો વરસાદ આવી રહ્યો હતો ભારે યસ યસ ઇટ વોઝ રેનિંગ અલોટ હા ભારે વરસાદ આવી રહ્યો હતો નેક્સ્ટ પ્રશ્ન પહેલો પણ કેવો છે વિકલ્પ છે ઓપ્શનલ છે ઇન માય ક્લાસ ધેર વેર ઓનલી ઓનલીમાં કેટલા આવશે મિત્રો ઓનલી 5 સ્ટુડન્ટ્સ આવશે 10 5 1 કે 7 તો ઓનલી સાથે શું આવશે 5 સ્ટુડન્ટ આવે મિત્રો તો ઓનલી વાળી આપણે લીટી જોઈએ ત્રીજી લીટીમાં છે ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ ઓનલી સાથે કેટલા આવશે ઓનલી 5 સ્ટુડન્ટ્સ તો ઓનલી આવે તો કેટલા લખવાના છે મિત્રો ઓનલી 5 સ્ટુડન્ટ્સ આવશે વિકલ્પ 2 ધ ચિલ્ડ્રન વેર તો બાળકો ક્યાં હતા તો આ પેરેગ્રાફમાં ક્યાં હતા રેલવે સ્ટેશન સ્કૂલ છે હોમ છે અને હોસ્પિટલ છે તો હોમ તો બાળકો બીમાર હતા એટલે ક્યાં હતા બધા મિત્રો હોમ બરાબર ધે વેર એટ હોમ ક્યાં આવશે ધે વેર એટ હોમ તો અહીં છેલ્લી લીટીમાં આન્સર છે ધે વેર એટ હોમ તો શું આવશે ચિલ્ડ્રન વેર એટ હોમ સી ઓપ્શન સાચો છે મિત્રો તો ચિલ્ડ્રન મે બી ઇન બેડ તો બાળકો બેડ એટલે પથારીમાં હતા કારણ કે ધે વેર સિક કારણ કે તેઓ બીમાર હતા કેવા હતા ધે વેર સિક તો બાળકો ક્યાં હતા પથારીમાં હતા બેડમાં હતા એનું કારણ શું છે સિક એટલે બીમાર તો ધે વેર ઇન બેડ તેઓ પથારીમાં હતા પણ કારણ શું હતું સિક એટલે બીમાર હતા મિત્રો તો જોયું તો ઓનલી સાથે કેટલા વિદ્યાર્થી લખવાના છે 5 સ્ટુડન્ટ્સ લખવાના બી ઓપ્શન છે તો ચિલ્ડ્રન વેર ક્યાં હતા બીમાર હોવાથી એટ હોમ ઘર પર હતા સી ઓપ્શન છે ચિલ્ડ્રન મે બી ઇન બેડ પથારીમાં હતા કારણ કે તેઓ ધે વેર સિક એટલે બીમાર હતા હવે પેરેગ્રાફ 2 જોઈએ પેલા ગુજરાતી ભાષાંતર જોઈએ મિસ્ટર જોશી ઇઝ અવર ટીચર મિસ્ટર જોશી અમારા શિક્ષક છે હી ઇઝ ઓલવેઝ એટ સ્કૂલ હંમેશા શાળાએ હોય છે હી ઇઝ નેવર એટ હોમ ઓન મંડે સોમવારે તે ક્યારે ઘરે હોતા નથી લાસ્ટ મંડે વોઝ નોટ ડિફરન્ટ તો ગયો સોમવાર પણ કંઈ જુદો ન હતો હી વોઝ નોટ ઇન બેડ તે પથારીમાં ન હતા હી વોઝ ઇન ધ ક્લાસરૂમ તે ક્લાસરૂમમાં હતા અને હી વોઝ કોલ્ડ અને તેને ઠંડી લાગી ગઈ હતી હી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથિસ તે ગરમ કપડામાં ન હતા ઇનફેક્ટ હકીકતે ઓલ ધ સ્ટુડન્ટ્સ વેર કોલ્ડ હકીકતે જેટલા પણ વિદ્યાર્થી આવ્યા હતા 5 જણા આવ્યા હતા બધા વિદ્યાર્થી ઠરી ગયા હતા કોલ્ડ એટલે બધા 5 વિદ્યાર્થી આવ્યા હતા અને શિક્ષક બધા ઠરી ગયા હતા બરાબર તો ઇટ વોઝ ફ્રીઝિંગ તો વાતાવરણ કેવું હતું ઠરી જાય એવું બધું ઠરેલું હતું બધું ખૂબ જ કેવું ઠંડી હતી ફ્રીઝિંગ બધે ઠરી જાય એવું હતું તો સ્કૂલ વોઝ લાઈક એ બરાબર હા તો હી વોઝ મિસ્ટર જોશી છે એ વોર્મર વોર્મ ક્લોથમાં નહોતા એટલે ગરમ કપડામાં નહોતા ઇનફેક્ટ હકીકતે ઓલ ધ સ્ટુડન્ટ્સ વેર કોલ્ડ બધા વિદ્યાર્થી ઠરી ગયા હતા વાતાવરણ ફ્રીઝિંગ એટલે ઠરી જાય એવું હતું ધ સ્કૂલ વોઝ લાઈક એ રેફ્રિજરેટર તો સ્કૂલ એટલે શાળા કેવી હતી રેફ્રિજરેટર જેવી હતી અવર રૂમ વોઝ લાઈક એ ફ્રીઝર અમારો રૂમ ફ્રીઝર જેવો હતો ઇન પુઅર મિસ્ટર જોશી વોઝ લાઈક એ આઈસ અને બિચારા મિસ્ટર જોશી બરફ જેવા હતા ધ સ્મોલ ક્લાસ વોઝ કોલ્ડ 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 તો નાનકડો વર્ગ કેવો હતો ઠંડો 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 હતો ખૂબ જ ઠંડો હતો ઇટ વોઝ રેનિંગ હેવીલી ભારે વરસાદ આવી રહ્યો હતો આઈ લેફ્ટ ધ સ્કૂલ અર્લી તો લેખક કહે છે કે મેં શાળા તે દિવસે વહેલી છોડી દીધી શાળાએથી વહેલો નીકળી ગયો પ્રશ્ન જવાબ જોઈએ નીચે આપેલા પ્રશ્ન જવાબ જોઈએ પ્રશ્ન પહેલો હુ ઇઝ અવર ટીચર અમારા શિક્ષક કોણ છે પહેલી ટીમમાં પેલું છે મિસ્ટર જોશી ઇઝ અવર ટીચર તો મિસ્ટર જોશી ઇઝ અવર ટીચર પહેલી ટીમમાં પેલું છે મિસ્ટર જોશી ઇઝ અવર ટીચર પ્રશ્ન બે વેર વોઝ મિસ્ટર જોશી લાસ્ટ મંડે તો લાસ્ટ એટલે ગયા સોમવારે મિસ્ટર જોશી ક્યાં હતા સ્કૂલે જતા ને તો
लास्ट मंडे वॉज नॉट डिफरंट, ही वॉज नॉट इन बेड में नोता, क्लासरूम में था, लेकिन साढ़ा ही था, ही वॉज इन द क्लासरूम में था, लेकिन क्या था, साढ़ा ही था। तो लास्ट मंडे क्या था मिस्टर जोशी, तो मिस्टर जोशी वॉज एट स्कूल, क्या आवशे एट स्कूल लास्ट मंडे, तो गया सोमवार मिस्टर जोशी साढ़ा ही था। प्रश्न नंबर त्रण, वॉज मिस्टर जोशी इन वॉर्म क्लॉथिस, सो मिस्टर जोशी गरम कपड़ा में था, तो नोता, बराबर चौथी लीटी में है, ही वॉज नॉट इन वॉर्म क्लॉथिस, तो गरम कपड़ा में नहोता, तो ना पाड़वानी छे मित्रों, शुं करवानुं, वॉज मिस्टर जोशी इन वॉर्म क्लॉथिस, नो मिस्टर जोशी वॉज नॉट इन वॉर्म, तो मित्रों अहींया एम रही गयो छे, वॉर्म एम एम आवशे मित्रों, शुं आवशे डब्ल्यू ए आर एम, बराबर, नो मिस्टर जोशी वॉज नॉट इन वॉर्म, डब्ल्यू ए आर एम वॉर्म क्लॉथिस, ऊपर आपेलुं छे, वॉर्म अहींया आवे एम एम रही गयो छे, लो टाइपिंग करता, तो मिस्टर जोशी was not in warm clothes, Mr. Joshi ગરમ કપડામાં નહોતા. હવે આ પેરેગ્રાફને આપણે વિકલ્પ જોશું, બરાબર, તો સાચો જવાબ મેં રાઈટ બરાબર લાલ અક્ષરમાં કરેલો જ છે, મિસ્ટર જોશી ઇઝ નેવર એટ હોમ, તો મિસ્ટર જોશી નેવર એટલે ક્યારે ઘરે હોતા નથી, ક્યારે ના હોય, સોમવારે હોતા નથી, બરાબર, પાઠમાં આવેલા પ્રમાણે સોમવારે ઘરે હોતા નથી, કારણ કે રજાનો દિવસ હોતો નથી, બરાબર, લાસ્ટ મંડે વોઝ નોટ ડિફરન્ટ, હી વોઝ નોટ ઇન બેડ, હી વોઝ ઇન ધ ક્લાસરૂમ, બરાબર, હી ઇઝ ઓલવેઝ એટ સ્કૂલ, હંમેશા સ્કૂલે જ હોય છે, ને બરાબર, હી ઇઝ નેવર એટ હોમ ઓન મંડે, સોમવારે ઘરે હોતા નથી, એટલે ક્યાં હોય, સ્કૂલે, તો મિસ્ટર જોશી ઇઝ નેવર એટ હોમ ઓન મંડે, તો મંડે એ ઈ બરાબર ઘર પર હોતા નથી, બી ઓપ્શન, ધ સ્કૂલ વોઝ લાઈક એ રેફ્રિજરેટર, આપણે એવું છે ને, સ્કૂલ કેવી છે, રેફ્રિજરેટર જેવી છે, તો સ્કૂલ વોઝ લાઈક એ રેફ્રિજરેટર, શું આવશે મિત્રો, સ્કૂલ વોઝ લાઈક એ રેફ્રિજરેટર. પછી ત્રીજો ઓપ્શન છે ધ ક્લાસ વોઝ, ક્લાસ કેવો હતો, ફ્રીઝર જેવો હતો, ક્લાસ કેવો હતો, ફ્રીઝર જેવો હતો મિત્રો, કેવો હતો, ફ્રીઝર, તો ક્લાસને કેવો કહ્યો છે મિત્રો, બરાબર, રૂમ વોઝ લાઈક એ ફ્રીઝર, ક્લાસ કેવો હતો, ફ્રીઝર જેવો હતો. પછી ચોથો ઓપ્શન છે આઈ લેફ્ટ ધ સ્કૂલ અર્લી, મેં શાળા વહેલી છોડી દીધી, બીકોઝ કારણ કે ઇટ વોઝ રેનિંગ હેવીલી, કારણ કે ભારે વરસાદ આવી રહ્યો હતો, શાળા વહેલી છોડવાનું કારણ શું હતું લેખકને, કે ધ બરાબર ચારે બાજુ ઠંડી જતી ને, કોલ્ડ કોલ્ડ ઠંડી જતું, ઇટ વોઝ રેનિંગ એવેલી, ખૂબ જ ઠંડી હતી ને વરસાદ, ઇટ વોઝ રેનિંગ એવેલી, ભારે વરસાદ આવતો હતો, તેથી લેખકે શાળા વહેલી છોડી, તો આઈ લેફ્ટ ધ સ્કૂલ અર્લી, તો મેં શાળા વહેલી છોડી કારણ કે ઇટ વોઝ રેનિંગ એવેલી, કારણ કે ભારે વરસાદ આવી રહ્યો હતો, સી ઓપ્શન. તો પહેલામાં મિસ્ટર જોશી ક્યારે ઘરે હોતા નથી, ક્યારે, મંડે એટલે સોમવાર, બી સ્કૂલ વોઝ લાઈક એ રેફ્રિજરેટર આવશે, રેફ્રિજરેટર, ક્લાસ કેવો કીધો છે, ફ્રીઝર જેવો કીધો છે, આઈ લેફ્ટ ધ સ્કૂલ અર્લી, તો મેં શાળા વહેલી છોડી કારણ કે, સી ઓપ્શનમાં છે, ઇટ વોઝ રેનિંગ હેવીલી, કારણ કે ભારે વરસાદ આવી રહ્યો હતો. તો મિત્રો તમારા ઓપ્શનમાં આ સામે ચોરસ હોય ત્યાં તમારે એબીસીડી લખવાના છે, પણ અહીંયા આપણે બરાબર ઘાટા લાલ અક્ષરે સાચા જવાબ દર્શાવેલા છે. પેરેગ્રાફ નંબર ત્રણ, રેન સ્ટોપ્ડ એટ નાઇટ, વરસાદ રાત્રે અટકી ગયો, નેક્સ્ટ ડે ધ સન વોઝ શાઇનિંગ, એટલે બીજે દિવસે એટલે કે મંગળવારે સૂર્ય ચમકી રહ્યો હતો, સો એવરીથિંગ વોઝ ઓકે, તેથી દરેક વસ્તુ બધી બરાબર હતી, ધેર વેર 25 સ્ટુડન્ટ્સ, નોટ ઓનલી 5, પણ મંગળવારે વરસાદ ન હતો, રાત્રે તો અટકી ગયો હતો ને સોમવારે, તેથી બરાબર બીજે દિવસે ધેર વેર 25 વિદ્યાર્થી શાળાએ હતા, નોટ ઓનલી 5, માત્ર 5 જ સોમવારની જેમ 5 વિદ્યાર્થી ન હતા, પણ 25 વિદ્યાર્થી મંગળવારે સ્કૂલે આવ્યા હતા. બટ વેર વોઝ મિસ્ટર જોશી, પણ મિસ્ટર જોશી ક્યાં હતા, હી વોઝ નોટ ધેર, તે ત્યાં ન હતા, એટલે શાળાએ ન હતા, હી વોઝ એટ હોમ, તે ઘર પર હતા, સિક ઇન બેડ, બીમાર થઈને પથારીમાં પડ્યા હતા, બીમાર કેવા હતા, પથારીમાં. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, વેન ડીડ ધ રેન સ્ટોપ, વરસાદ ક્યારે અટક્યો, પહેલી લીટી છે ધ રેન સ્ટોપ્ડ એટ નાઇટ, ક્યારે અટકી ગયો, રાત્રે, ધ રેન સ્ટોપ્ડ એટ નાઇટ, ધ રેન સ્ટોપ્ડ એટ નાઇટ, પહેલો પ્રશ્નનો જવાબ થયો. બીજો પ્રશ્ન, વાય વોઝ એવરીથિંગ ઓકે ધ નેક્સ્ટ ડે, શા માટે દરેક વસ્તુ બીજે દિવસે ઓકે એટલે બરાબર હતી, કારણ કે સૂર્ય ચમકી રહ્યો હતો, તો વાય વાળો પ્રશ્ન શેમાં લખાય, અહીંથી, એવરીથિંગ વોઝ ઓકે ધ નેક્સ્ટ ડે, એવરીથિંગ વોઝ ઓકે ધ નેક્સ્ટ ડે, બીકોઝ ધ સન વોઝ શાઇનિંગ, તો નેક્સ્ટ ડે બરાબર ધ સન વોઝ શાઇનિંગ આવશે, એવરીથિંગ ઓકે, દરેક વસ્તુ ઓકે હતી, કારણ કે ધ સન વોઝ શાઇનિંગ, કારણ કે સૂર્ય ચમકી રહ્યો એટલે તડકો હતો, એટલે હવે વરસાદ તો હતો નહીં, એટલે બધું ઓકે જ હતું. Everything was okay next day because the sun was shining. First number 3. How many students were there in the class? The class માં કેટલા વિદ્યાર્થીઓ હતા? બરાબર આ પેરેગ્રાફમાં ક્લાસમાં કેટલા હતા? 25 વિદ્યાર્થી હતા, માત્ર 5 હતા ન
नहीं, 25 से 25 हाजिर रहता मंगलवार। तो हाउ मेनी स्टूडेंट्स वेर देर इन द क्लास? देर वेर 25 स्टूडेंट्स इन द क्लास। बीजी लीटी में आंसर आपेलो छे। विकल्प जो है मित्रों, तो साचो जवाब तो आपेलो छे। तो पेलो विकल्प छे मिस्टर जोशी वॉज नॉट एट स्कूल। आ पेरेग्राफ में मिस्टर जोशी क्या नहीं, बराबर स्कूले नहीं। ही वॉज एट होम, घरे छे। सी कले बीमार छे, एटले क्या क्या नहीं। ही वॉज नॉट, मिस्टर जोशी वॉज नॉट, क्या शाळाए नहीं आया, क्या नहीं आया शाळाए, कारण की घरे छे। सी कले बीमार छे, एटले घर पर हता, एटले क्या नहीं आमां ना पड़ी कि मिस्टर जोशी वॉज नॉट एट स्कूल, शाळाए नहोता। बी ऑप्शन साचो छे। प्रश्न बे एटले विकल्प बे, मिस्टर जोशी वॉज इन बेड, तो बेड एटले पथारी में था, बिकॉज कारण के ही वॉज सी, कारण के बीमार था, बराबर। मिस्टर जोशी बेड में था, बेड एटले पथारी में था, केवा था, बराबर बीमार था। तो बेड में क्या रहता, सिक इन बेड, पथारी में था, लेकिन बीमार था, केवा था, सिक इन बेड। मिस्टर जोशी इन बेड, पथारी में था, कारण के ही वॉज सिक, बीमार था। हवे पाठना पेरे, बराबर पाठना पेरेग्राफ था ते आपणे पूरा करिए। हवे एक बीजो बारनो पेरेग्राफ छे, गांधीजीनो छे। गांधीजी विषे जोई आपणे, नीचे आपेलो परिच्छेद वाँचो। कॉम्प्रिहेंशन कहेवाय, शुं कहेवाय मित्रों, बारनो कोई पेरेग्राफ पूछाय तो 4-5 प्रश्न जवाब आपवानो होय छे, तेने कॉम्प्रिहेंशन कहेवाय। तो वी सेलिब्रेट, बराबर 2 ઓક્ટોબર એઝ ગાંધી જયંતી, આપણે ગાંધી જયંતી તરીકે 2 ઓક્ટોબર ઉજવીએ છીએ। 2 ઓક્ટોબરને આપણે શું ગાંધી જયંતી તરીકે ઓળખીએ છીએ, ઉજવીએ છીએ। વી લવિંગ કોલ, લવિંગલી કોલ ગાંધીજી બાપુ, આપણે પ્રેમથી ગાંધીજીને બાપુ કહીએ છીએ। હી વોઝ બોર્ન ઇન પોરબંદર ઇન 1869, તો ગાંધીજીનો જન્મ પોરબંદરમાં 1869માં થયો હતો। હિઝ ફાધર્સ નેમ વોઝ કરમચંદ, તેના ગાંધીજીના પિતાનું નામ કરમચંદ હતું, કરમચંદ, અને તેની માતાનું નામ હતું પુતળીબાઈ હતું। હિઝ વાઇફ્સ નેમ વોઝ, તેની પત્નીનું નામ શું હતું, કસ્તુરબા હતું। હી સ્ટડીડ ઇન રાજકોટ, તો ગાંધીજી રાજકોટમાં ભણ્યા હતા, ક્યાં ભણ્યા હતા મિત્રો, રાજકોટમાં ભણી ભણ્યા હતા। હી બિલીવડ ટ્રુથ એન્ડ નોન વાયલન્સ, તો ગાંધીજી શેમાં માનતા હતા, ટ્રુથ એટલે સત્ય અને નોન વાયલન્સ એટલે અહિંસામાં માનતા હતા। હી ઓલ્સો બિલીવડ, અને બીજી કઈ વસ્તુમાં માનતા હતા, સિમ્પ્લિસિટી એટલે સાદાઈમાં માનતા હતા, ઇક્વાલિટી એટલે સમાનતામાં પણ માનતા હતા। હી ફોટ ફોર ફ્રીડમ, તે આઝાદી માટે લડ્યા, ભારત દેશની આઝાદી માટે લડ્યા। વી કોલ હિમ, આપણે તેને શું કહીએ છીએ, તો ફાધર ઓફ નેશન એટલે રાષ્ટ્રપિતા કહીએ છીએ। હવે આપણે આ પેરેગ્રાફના પ્રશ્ન જવાબ જોઈએ। પ્રશ્ન પહેલો, વેન ડુ વી સેલિબ્રેટ ગાંધી જયંતી, આપણે ગાંધી જયંતી કઈ તારીખ ઉજવીએ છીએ, તો વી સેલિબ્રેટ ગાંધી જયંતી 2 ઓક્ટોબર, ક્યારે ઉજવીએ છીએ મિત્રો, તો વી સેલિબ્રેટ ગાંધી જયંતી 2 ઓક્ટોબર। પહેલી લીટીમાં જવાબ છે, તો ગાંધી જયંતી આપણે ક્યારે ઉજવીએ છીએ, 2 ઓક્ટોબર, પહેલી લીટીમાં જવાબ છે। બીજો પ્રશ્ન, વોટ ડુ વી લવિંગલી કોલ ગાંધીજી, લવિંગલી આવે તો શું લખવું, આપણે લવિંગલી એટલે પ્રેમથી ગાંધીજીને શું કહીએ છીએ, બાપુ કહીએ છીએ, તો વી લવિંગલી કોલ ગાંધીજી બાપુ, તો ક્યાં આનો આન્સર છે, બરાબર બીજી લીટીમાં વી લવિંગલી, લવિંગલી વાળી લીટી, વી લવિંગલી કોલ ગાંધીજી બાપુ, તો આપણે લવિંગલી એટલે પ્રેમથી ગાંધીજીને બાપુ કહીએ છીએ, બીજી લીટીમાં આન્સર છે। પ્રશ્ન નંબર 3, વેર એન્ડ વેન વોઝ હી બોર્ન, વેર એટલે ક્યાં અને વેન એટલે ક્યારે ગાંધીજીનો જન્મ થયો, તો વેર એટલે ક્યાં, તો પોરબંદરમાં, અને વેન એટલે ક્યારે, તો 1869માં, એનો આન્સર ક્યાં છે મિત્રો, બરાબર બીજી લીટીમાં છે। તો ગાંધીજી વોઝ બોર્ન ઇન પોરબંદર ઇન 1869, એટલે 1869, તો ગાંધીજી વોઝ બોર્ન ઇન પોરબંદર, પોરબંદરમાં એટલે વેર એટલે ક્યાં, તો પોરબંદરમાં, અને વેન એટલે ક્યારે, તો ઇન 1869, 1869। ચોથો પ્રશ્ન, વોટ વોઝ હિઝ ફાધર્સ નેમ, ગાંધીજીના પિતાનું નામ શું છે, કરમચંદ, લખાય શું, હિઝ ફાધર્સ નેમ વોઝ કરમચંદ, તો તેના પિતાનું નામ શું છે, ત્રીજી લીટીમાં છે, હિઝ ફાધર્સ નેમ વોઝ કરમચંદ, તો હિઝ ફાધર્સ નેમ વોઝ કરમચંદ। પછી પાંચમો પ્રશ્ન છે કે વોટ વોઝ હિઝ મધર્સ નેમ, માતાનું નામ શું છે, પુતળીબાઈ, તો હિઝ મધર્સ નેમ વોઝ પુતળીબાઈ, તો ગાંધીજીના માતાનું નામ શું હતું, પુતળીબાઈ, મધર્સ નેમ કયું છે, પુતળીબાઈ। છઠ્ઠો પ્રશ્ન, વોટ વોઝ હિઝ વાઇફ્સ નેમ, ગાંધીજીની પત્નીનું નામ શું છે, કસ્તુરબા, તો હિઝ વાઇફ્સ નેમ વોઝ કસ્તુરબા, ગાંધીજીની પત્નીનું નામ શું હતું, કસ્તુરબા, હિઝ વાઇફ્સ નેમ વોઝ કસ્તુરબા। તો પ્રશ્ન છ જોઈએ આપણે, વોટ વોઝ હિઝ વાઇફ્સ નેમ, તો ગાંધીજીના પત્નીનું નામ શું હતું, વોઝ કસ્તુરબા હતું। પ્રશ્ન 7, વેર ડીડ હી સ્ટડી, તો ગાંધીજી ક્યાં ભણ્યા હતા,
તો હી ડીડો તો સ્ટડી નો સાથે વાય નો આઈ કરીને ઈડી હી સ્ટડીડ ઇન રાજકોટ તો ગાંધીજી ક્યાં ભણ્યા હતા રાજકોટમાં ક્યાં ભણ્યા હતા મિત્રો રાજકોટ શું આવશે તો હી સ્ટડીડ ઇન રાજકોટ ગાંધીજીનો ગાંધીજી ક્યાં અભ્યાસ કર્યો હતો મિત્રો રાજકોટમાં હી સ્ટડીડ ઇન રાજકોટ વોટ ડુ વી કોલ હિમ આપણે તેને શું કહીએ છીએ છેલેટીમાં તો વી કોલ હિમ ધ ફાધર ઓફ ધ નેશન આપણે રાષ્ટ્રપિતા કહીએ છીએ તો ક્યાં છે છેલ્લી લીટીમાં એનો આન્સર છે વી કોલ હિમ ધ ફાધર ઓફ ધ નેશન આપણે તેને રાષ્ટ્રપિતા કહીએ છીએ હવે આ જ પેરેગ્રાફના આપણે વિકલ્પ જોશું તો લાલ અક્ષરમાં કરેલા છે તે સાચા જવાબ છે મિત્રો પહેલો પ્રશ્ન છે કે વેર વોઝ ગાંધીજી બોર્ન તો વેર એટલે ક્યાં ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો પોરબંદરમાં ક્યાં આવશે પેરેગ્રાફ પ્રમાણે ક્યાં આવશે પોરબંદર તો પોરબંદર આવશે મિત્રો આપણે પ્રશ્ન જવાબમાં પણ જોયું તો ગાંધીજીનો જન્મ પોરબંદરમાં આવશે સી ઓપ્શન સાચો છે બીજો પ્રશ્ન વોટ વોઝ હિઝ ફાધર્સ નેમ ગાંધીજીના પિતાનું નામ શું છે પેરેગ્રાફમાં આપેલું છે પ્રમાણે કરમચંદ છે શું ગાંધીજીના પિતાનું નામ કરમચંદ છે પછી ત્રીજો પ્રશ્ન છે વોટ વોઝ હિઝ વાઇફ્સ નેમ ગાંધીજીના પત્નીનું નામ શું છે કસ્તુરબા છે પેરેગ્રાફમાં આપેલું છે મિત્રો વોટ વોઝ હિઝ વાઇફ્સ નેમ ગાંધીજીના પત્ની નામ શું છે કસ્તુરબા છે પ્રશ્ન ચાર વોટ ડુ વી કોલ હિમ આપણે તેને શું કહીએ છીએ આપણે તેને છેલ્લી લીટીમાં આપેલો છે ને મિત્રો આપણે તેને શું કહીએ છીએ તો વી કોલ હિમ ધ ફાધર ઓફ ધ નેશન વોટ ડુ વી કોલ હિમ ગાંધીજીને આપણે શું કહીએ છીએ તો ફાધર ઓફ ધ નેશન એટલે રાષ્ટ્રપિતા કહીએ છીએ એ ઓપ્શન સાચો છે પાંચમો વિકલ્પ વી સેલિબ્રેટ ગાંધી જયંતિ ઓન આપણે ગાંધી જયંતિ ક્યારે ઉજવીએ છીએ બીજી ઓક્ટોબરે એટલે સી ઓપ્શન આપણે ગાંધી જયંતિ ક્યારે ઉજવીએ છીએ સેકન્ડ ઓક્ટોબર એટલે સી ઓપ્શન છઠ્ઠું ગાંધીજી મધર્સ નેમ વોઝ ગાંધીજીની માતાનું નામ શું હતું પૂતળીબાઈ હતું શું હતું પેરેગ્રાફ પ્રમાણે આપણે જોઈએ તો ગાંધીજીની માતાનું નામ શું છે પૂતળીબાઈ પૂતળીબાઈ હતું ઓપ્શન એ વિકલ્પ સાત ગાંધીજી બિલીવડ ઇન ગાંધીજી શેમાં માનતા હતા ટ્રુથ એન્ડ નન વાયોલન્સ તો મિત્રો આમાં બે પણ આવે સિમ્પ્લિસિટી અને ઇક્વિલિટી પણ આવે પણ અહીં ઓલસો લખેલું હોય ને ઓલસો ગાંધીજી ઓલસો બિલીવડ ઇન તો સિમ્પ્લિસિટી ઇક્વિલિટી લખવાનું પણ ઓલસો નથી લખેલું એટલે ટ્રુથ એન્ડ નન વાયોલન્સ લખવાનું છે મિત્રો કયું લખવાનું છે ટ્રુથ એન્ડ તો ગાંધીજી બિલીવડ ઇન ટ્રુથ એન્ડ નન વાયોલન્સ તો ઓલસો લખેલું આવે તો સિમ્પ્લિસિટી અને ઇક્વાલિટી આવે એટલે આમાં ઓલસો નથી એટલે આપણે ટ્રુથ એન્ડ નન વાયોલન્સ લખશું ગાંધીજી બિલીવડ ઇન ટ્રુથ એટલે સત્ય અને નન વાયલન્સ એટલે અહિંસામાં માનતા હતા મિત્રો એક ચિત્ર આપેલું છે ચિત્રમાં જોઈને પ્રશ્નના જવાબ આપવાના છે એક બગીચાનું દ્રશ્ય છે પિક્ચર છે જોઈએ આપણે પેલો પ્રશ્ન છે ધેર આર ચિલ્ડ્રન ઇન ધ ગાર્ડન બગીચામાં બાળકો છે કાઉન્ટ ધેમ તેને ગણો તો આપણે ગણીએ તો કેટલા થશે મિત્રો કેટલા થશે દસ થશે મિત્રો કેટલા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ કાઉન્ટ ડેમ ટેન થશે કેટલા થશે બાળકો ટોટલ કેટલા છે દસ છે બધા બાળકો મળીને કાઉન્ટ કર્યા આપણે તો કેટલા થયા ટેન પછી આન્સર એમાં આપવાનો છે નંબર ઓફ બોયસ તેમાં છોકરા કેટલા છે આ દસ બાળકો છે એમાં છોકરા કેટલા છે તો કેટલા છે જય સંજય ઇરફાન અને મહેશ આ ચાર છોકરા છે એટલે ફોર આવશે નંબર ઓફ ગર્લ્સ છોકરીઓ કેટલી હોય વૈધિ છ હોય ને એક બે ત્રણ ચાર પાંચ અને છ એટલે સિક્સ થશે મિત્રો નંબર ઓફ ગર્લ્સ કેટલી છે સિક્સ રાઇટ રાઇટ ધ નેમ્સ ઓફ ધ બોયઝ ભાઈ તમે આમાં છોકરા દેખાય છે એના બોયઝના નેમ એટલે નામ લખવાના છે તો ક્યાં છે જય સંજય ઇરફાન અને મહેશ જય સંજય ઇરફાન અને મહેશ હવે પ્રશ્ન ત્રણમાં રાઇટ ધ નેમ્સ ઓફ ધ ગર્લ્સ છોકરીઓ છોકરીઓના નામ લખો તો ક્યાં લખવાના છે રેશમા સોના મોના સુનિતા ઈવા ગીતા એટલે છ છોકરીઓ છે મિત્રો નેક્સ્ટ વેર પ્રશ્ન ચાર વેર ઇઝ મહેશ મહેશ ક્યાં છે સી સો એટલે ક્યાં છે ઉચક નીચક ઉપર છે મહેશ ક્યાં છે મહેશ તો મહેશ છે અહીંયા મિત્રો આ ઉચક નીચક કહેવાય લઈને સી સો કહેવાય ઇંગ્લિશમાં મહેશ છે આ તો સી સો એટલે ઉચક નીચક ઉપર છે તો મહેશ ઇઝ ઓન ધ સી સો એટલે ઉચક નીચક ઉચકનીચકનું પાટિયું તમને દેખાય છે અને સી સો કહેવાય મહેશ ઇઝ ઓન ધ સી સો પ્રશ્ન પાંચ વેર આર સોના એન્ડ મોના સોના અને મોના ક્યાં છે સોના એને મોના ક્યાં છે હિચકા કહેવાય હિચકા એટલે સ્વિંગસ શું થશે મિત્રો સ્વિંગસ હિચકાને કહેવાય સ્વિંગસ સોના ને મોના ક્યાં છે હિચકા ઉપર છે સોના એન્ડ મોના આર ઓન ધ સ્વિંગસ એટલે હિચકા ઉપર છે પ્રશ્ન છ આર જય એન્ડ સંજય ઓન ધ સીસો શું જય અને સંજય સીસો એટલે ઉચક નીચકના પાટિયા ઉપર છે ઉચક નીચક ઉપર છે તો નથી
તો જય અને સંજય ક્યાં છે? એક ઝાડની પાછળ છે અને એક ઝાડ ઉપર છે, એટલે ઉચક નીચક ઉપર નથી. એટલે આપણે ના પાડવાની છે કે ઉચક નીચક ઉપર નથી, શીશો પર નથી. તો આ જય એન સંજય વન ધ શીશો, તો ના પાડવાની છે નો. જય એન સંજય આર નોટ ઓન ધ શીશો. તો જય ને સંજય ક્યાં નથી? ઓન ધ શીશો, એટલે ઉચક નીચક ના પાટિયા પર નથી. તે તો ઝાડની એક ઉપર છે અને એક બાજુમાં છે. પ્રશ્ન સાત, ઇઝ જય બિહાઇન્ડ ધ ટ્રી? શું જય ઝાડવાની પાછળ છે? જય ઝાડવાની પાછળ છે, તો જય તો ઝાડની ઉપર છે, સંજય ઝાડવાની પાછળ છે. તો જય ક્યાં છે? ઝાડની ઉપર છે, જય ઝાડવાની પાછળ નથી. એટલે આની પણ ના પાડવાની છે મિત્રો. ઇઝ જય બિહાઇન્ડ ધ ટ્રી? તો નો, ના, નો. જય ઇઝ નોટ બિહાઇન્ડ ધ ટ્રી. શું આવશે મિત્રો? નો, જય ઇઝ નોટ બિહાઇન્ડ ધ ટ્રી. આઠમો પ્રશ્ન, હુ આર સ્કીપિંગ? કોણ કૂદી રહ્યું, દોરડાથી કૂદી રહ્યું છે? આપણે જેટલા પણ છોકરીઓ કૂદે છે તેના નામ લખવાના છે હુને બદલે. તો કોણ દોરડાથી કૂદે છે મિત્રો? સુનિતા, ઈવા અને ગીતા. સુનિતા, ઈવા અને ગીતા, બરાબર. હુ આર સ્કીપિંગ? સુનિતા, ઈવા, સુનિતા અને ગીતા. પછી આર સ્કીપિંગ, આ ત્રણના નામ લખી જવાના. સ્કીપિંગ કરે એટલે દોરડાથી કૂદે છે. પ્રશ્ન નંબર નવ, વોટ ઇઝ રેસમા ડુઈંગ? રેસમા શું કરે છે? તો રેસમા ઇઝ સ્લાઇડિંગ, એટલે લસરપટ્ટી ઉપર લસરે છે. મિત્રો ક્યાં? તો લસરપટ્ટી ઉપર લસરે છે. તો રેસમા ક્યાં શું છે? રેસમા ઇઝ સ્લાઇડિંગ. રેસમા ઇઝ સ્લાઇડિંગ, શું આવશે મિત્રો? તો રેસમા ઇઝ સ્લાઇડિંગ. પ્રશ્ન દસ, હુ ઇઝ ઓન ધ સ્લાઇડ? સ્લાઇડ એટલે ફરી એ જ કે વોટ ઇઝ રેસમા ડુઈંગ? તો રેસમા ઇઝ સ્લાઇડિંગ, એટલે કે રેસમા લસરે છે લસરપટ્ટી ઉપર, સ્લાઇડિંગ. હુ ઇઝ ઓન ધ સ્લાઇડ? સ્લાઇડ ઉપર કોણ છે? તો રેસમા જ છે. શું છે? સ્લાઇડ ઉપર કોણ છે? સ્લાઇડ ઉપર કોણ છે? તો રેસમા છે મિત્રો. તો રેસમા ઇઝ ઓન ધ સ્લાઇડ. પ્રશ્ન અગિયાર, વોટ આર સુનિતા એન્ડ ગીતા ડુઈંગ? સુનિતા અને ગીતા શું કરે છે? તો સુનિતા એન્ડ ગીતા આર સ્કીપિંગ, એટલે કે દોરડેથી કૂદે છે. તો મિત્રો શું કરે છે? સુનિતા, સુનિતા છે અને ગીતા છે, શું કરે છે? દોરડેથી કૂદે છે, એટલે સ્કીપિંગ કરે છે. શું કરે છે? સ્કીપિંગ કરે છે. સુનિતા એન્ડ ગીતા આર સ્કીપિંગ. નીચે પ્રશ્ન ચાર, નીચે આપેલા વાક્યો વાંચો અને યોગ્ય રીતે જોડો. તો મિત્રો મેં આમાં જોડકા આપેલા છે, પણ મેં આમાં ડાયરેક્ટ પાંચ આન્સર આપેલા છે. તમારે સ્વાધ્યાય પોથીમાં ખાલી જગ્યામાં ડાયરેક્ટ પાંચે પાંચ વાક્ય લખી દેવાના છે. નીચે આપેલા વાક્ય વાંચો અને યોગ્ય રીતે જોડો. તો મેં આમાં પ્રશ્નનો જે કોઠો છે આપેલો નથી, ડાયરેક્ટ આન્સર લખેલા છે. એક્ઝામ્પલ આપેલું છે કે એટ વોઝ એટ ધ સર્કસ લાસ્ટ નાઇટ. એટ ક્યાં? તો સર્કસમાં, તો ગયા રાત્રે. ના, પાંચ આન્સર આપેલા છે તમારે સ્વાધ્યાય પોથીમાં. પ્રશ્ન ચારમાં બરાબર ડાયરેક્ટ આન્સર લખી જવાના છે. તો પહેલું વાક્ય છે, ડોક્ટર શાહ વોઝ ઇન એ મિટિંગ લાસ્ટ નાઇટ. ડોક્ટર શાહ ગઈ રાત્રિ એ મિટિંગમાં હતા. બીજું વાક્ય બરાબર સાચા જવાબ જ આપેલા છે, જસ્મીન અને ચમેલી વેર ઇન ધ હોસ્પિટલ ઓન મંડે. સોમવારે જસ્મીન અને ચમેલી ક્યાં હતા? હોસ્પિટલમાં હતા. ત્રીજું છે, વંદના વોઝ એટ ધ પોસ્ટ ઓફિસ ટુડે મોર્નિંગ. તો વંદના સવારે ક્યાં હતી? આજે સવારે પોસ્ટ ઓફિસે હતી. નંબર ચાર, ભારતી એન્ડ કલ્પેશ વેર એટ મહેન્દ્રસ ઓફિસ ટુડે ઇવનિંગ ટુડે મોર્નિંગ. તો ભારતી અને કલ્પેશ આ બંને ક્યાં હતા? મહેન્દ્રની ઓફિસ આજે સવારે હતા. પછી પાંચમું વાક્ય છે, મિસિસ મહેતા વાઘેલા છે વોઝ ઓન હર ફાર્મ લાસ્ટ સન્ડે. તો શ્રીમતી વાઘેલા એના ખેતરે હતા, બરાબર, એની વાડીએ હતા, બરાબર. લાસ્ટ એટલે ગયા રવિવારે વાડીએ હતા. મિત્રો આ ડાયરેક્ટ આન્સર આપેલા છે. તમારા સ્વાધ્યાય પોથીની ખાલી જગ્યા છે, ખાલી જગ્યાની લીટીઓ છે, તેમાં લખી જવાનું છે પ્રશ્ન ચારને. હવે અહીં પાઠના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો મિત્રો પાઠના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. ઇટ વોઝ અ કોલ્ડ ડે છે, પાઠ છે. તો ઘટનાના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. તો મિત્રો આનો આપણે લેસન પણ ટેક્સ્ટબુકમાંથી મૂકી દીધેલ છે, તે લેસન પણ જોઈ લેશો તમે, બરાબર. તેમાં ખાલી જગ્યા આવી જ ગયેલી છે, ટેક્સ્ટબુકમાં આપેલી છે અને મેં પણ તેમાં કરે બરાબર પૂરેલી જ છે. તો પેલી ખાલી જગ્યા છે, ધ વેધર વોઝ, પાઠ પ્રમાણે વેધર એટલે વાતાવરણ કેવું હતું? તો કોલ્ડ એન્ડ રેની, તો વરસાદવાળું અને ઠંડુ હતું. પાઠના આધારે વેધર કેવું હતું? કોલ્ડ એન્ડ રેની, એટલે રેની એટલે વરસાદવાળું અને કોલ્ડ એટલે ઠંડુ હતું. તો ખાલી જગ્યામાં શું આવશે? કોલ્ડ આવશે. બીજી ખાલી જગ્યા છે, ઇટ વોઝ ડાર્ક એન્ડ ગ્રે આઉટસાઇડ. તો કેવું હતું? આ વરસાદ આવતો હતો તે દિવસે, ખૂબ જ અંધારું થઈ ગયું હતું. તો આખો દિવસ કેવું હતું? ડાર્ક એન્ડ ગ્રે આઉટસાઇડ, એટલે કે અંધારું હતું. આઉટસાઇડ એટલે બહાર કેવું હતું? ગ્રે અને ડાર્ક એટલે અંધારું હતું. તો ખાલી જગ્યામાં ગ્રે આઉટસાઇડ આવશે. ખાલી જગ્યામાં શું આવશે? ડાર્ક એન્ડ ગ્રે આઉટસાઇડ. ત્રીજી ખાલી જગ્યા, મેની સ્ટુડન્ટ્સ વેર નોટ ઇન ધ. તો સોમવારે ખૂબ જ વરસાદ આવતો હતો, બરાબર. તો સોમવારે ખૂબ જ વરસાદ આવતો હતો. નોટ એટલે નહોતા, ઇન ધ સ્કૂલ એટલે
શાળાએ આવ્યા નહોતા. મેની સ્ટુડન્ટ્સ વેર નોટ ઇન ધ સ્કૂલ. ઘણા વિદ્યાર્થીઓ શાળાએ હતા નહીં. ખાલી જગ્યા નંબર ચાર. પછી ધેર વોઝ નો. ખાલી જગ્યા શું આવશે? સનશાઇન. શું નહોતું? વરસાદ આવતો હતો સોમવારે, તે દિવસે શું નહોતું? ધેર વોઝ નો સનશાઇન, એટલે સૂર્યપ્રકાશ હતો નહીં. ખાલી જગ્યામાં સનશાઇન આવશે મિત્રો. પાંચમી ખાલી જગ્યા, લોટ્સ ઓફ સ્ટુડન્ટ્સ, ઘણા બધા વિદ્યાર્થી. બહુવચન છે ને ભૂતકાળ છે એટલે વેર આવે. એક વિદ્યાર્થી હોય તો વોઝ આવત, તો લોટ્સ ઓફ સ્ટુડન્ટ્સ બહુવચન છે એટલે વેર આવશે. સિક એટ હોમ, તો ઘણા બધા વિદ્યાર્થીઓ બરાબર ઘર પર કહેવાતા. સિક એટલે બીમાર, વેર એટલે હતા, તો વેર એટલે થશે હતા. તો બહુવચન છે એટલે વેર આવશે. ખાલી જગ્યામાં વેર આવશે. ખાલી જગ્યા નંબર છ, મિસ્ટર જોશી વોઝ એટ હોમ. મિસ્ટર જોશી કહેવાતા ઘર પર હતા, પણ શું કરવા ઘરે મંગળવારે હતા, કારણ કે બીમાર હતા. સિક ઇન બેડ, પથારીમાં બીમાર હતા. મિસ્ટર જોશી વોઝ એટ હોમ. સિક ઇન બેડ શું લખવાનું છે? તો ઘરે હતા, વોઝ એટ હોમ. બસ ખાલી જગ્યામાં આવશે સિક ઇન બેડ, પથારીમાં બીમાર હતા. સિક ઇન બેડ, પથારીમાં બીમાર હતા. બસ સાતમી ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યા વોઝ લાઈક એ ફ્રીઝર. ફ્રીઝર જેવું શું હતું? રૂમ હતો, તો વર્ગ હતો. શું હતો? વર્ગ હતો, શાળાનો વર્ગ હતો એટલે રૂમ હતો. ધ રૂમ વોઝ લાઈક એ ફ્રીઝર, તો ખાલી જગ્યામાં ફ્રીઝર જેવું શું હતું? તો રૂમ આવશે. આઠમી ખાલી જગ્યા છે, ધ સ્કૂલ વોઝ, પણ સ્કૂલ કેવી હતી? ખૂબ જ વરસાદ આવતો હતો. સ્કૂલ વોઝ લાઈક રેફ્રિજરેટર જેવી હતી. શાળા કેવી હતી? લાઈક રેફ્રિજરેટર જેવી હતી. ખાલી જગ્યામાં રેફ્રિજરેટર આવશે પાઠ પ્રમાણે. પછી નવમી ખાલી જગ્યા, ધ ખાલી જગ્યા સ્ટોપ ડેટ નાઇટ. રાત્રે શું અટકી ગયું? આખો દિવસ ફૂલ વરસાદ આવ્યો, પણ નાઇટ રાત્રિએ આ વરસાદ કેવો થઈ ગયો? સ્ટોપ થઈ ગયો, એટલે રેઇન આવશે. ધ રેઇન સ્ટોપ ડેટ નાઇટ, તો રાત્રે વરસાદ બંધ પડી ગયો, તો ખાલી જગ્યામાં રેઇન એટલે વરસાદ આવશે. ખાલી જગ્યા નંબર દસ, મિસ્ટર જોશી વોઝ નેક્સ્ટ ડે, એટલે કે મંગળવારે. સોમવારે તો વરસાદ પડ્યો ત્યારે આવ્યા હતા, વરસાદમાં પલળી ગયા એટલે બીમાર પડી ગયા, એટલે નેક્સ્ટ ડે બીજે દિવસે ક્યાં હતા? મિસ્ટર જોશી એટ હોમ. નેક્સ્ટ ડે એટલે મંગળવાર, તો મિસ્ટર જોશી વોઝ એટ હોમ. નેક્સ્ટ ડે બીજે દિવસે તે ઘર પર હતા. એટ હોમ ખાલી જગ્યામાં આવશે. હવે નીચે વિધાનોમાં સાચા વિધાન સામે ટ્રુ અને ખોટા વિધાન સામે ફોલ્સ લખો. આપણે જોઈએ કે ધેર વેર ફાઈવ સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ ધેટ મંડે. સોમવારે કેટલા વિદ્યાર્થી હતા? ધેટ મંડે સોમવારે પાંચ વિદ્યાર્થી. તો બરાબર મિત્રો, પાંચ વિદ્યાર્થી જ હાજર હતા. વાક્ય સાચું છે, કારણ કે ખૂબ જ વરસાદ આવતો હતો. પાંચ વિદ્યાર્થી એવા હતા અને એક મિસ્ટર જોશી એવા હતા, એટલે સ્ટુડન્ટ કેટલા હતા? પાંચ હતા. તો આ વિધાન ખરું છે એટલે ટ્રુ આવશે મિત્રો. શું આવશે? ટ્રુ. આ વિધાન સાચું છે, સોમવારે પાંચ વિદ્યાર્થી હતા, સાચું એટલે ટ્રુ. બીજું છે વિધાન, ઇટ વોઝ વોર્મ ઓન મંડે, એટલે સોમવારે તો વરસાદ આવતો હતો. વોર્મ એટલે ગરમ, ઉફાળો દિવસ હતો, તો ખોટું, કોલ્ડ આવે મિત્રો. ઇટ વોઝ વોર્મ ઓન મંડે, સોમવારે વોર્મ એટલે ઉફાળો દિવસ હતો, તો ઉફાળો દિવસ નહોતો, કોલ્ડ આવે, એટલે આ વાક્ય વોર્મ વાળું આવે નહીં, ફોલ્સ આવશે, ખોટું છે. બરાબર વિધાન ત્રણ, મિસ્ટર જોશી વોઝ પ્રેઝન્ટ ધેટ મંડે, તો આ વાક્ય સાચું છે કે શ્રીમાન જોશી છે ને સોમવારે પ્રેઝન્ટ એટલે હાજર હતા. પાંચ બાળકો અને મિસ્ટર જોશી હાજર જ હતા ને, મિસ્ટર જોશી સોમવારે પ્રેઝન્ટ હાજર હતા, તો હતા, ટ્રુ એટલે સાચું. પછી વાક્ય ચાર, મિસ્ટર જોશી વોઝ એટ સ્કૂલ ધ નેક્સ્ટ ડે, તો બીજે દિવસે મિસ્ટર જોશી છે એ નેક્સ્ટ ડે એટલે બીજે દિવસે શાળાએ આવ્યા હતા, શાળા પર હતા, બીમાર પડી ગયા એટલે નેક્સ્ટ ડે એટલે કે મંગળવારે શાળાએ આવ્યા ન હતા. આમાં એમ લખે કે શાળાએ હતા, તો હતા નહીં, એટલે ફોલ્સ આવશે. શું આવશે મિત્રો? ફોલ્સ આવશે. પાંચમું વાક્ય, મિસ્ટર જોશી એન્ડ સ્ટુડન્ટ્સ ફેલ્ટ કોલ્ડ ધ નેક્સ્ટ ડે, તો બીજે દિવસે મિસ્ટર જોશી અને વિદ્યાર્થીને ઠંડી લાગી ગઈ ખૂબ જ, તો ના, ખોટું છે. વિદ્યાર્થી તો બધે 25-25 નેક્સ્ટ ડે આવ્યા હતા, નેક્સ્ટ ડે 25-25 વિદ્યાર્થી હતા, પણ મિસ્ટર જોશી પોતે બીમાર પડી ગયા એટલે આવ્યા નહોતા, પથારીમાં હતા, સિક ઇન બેડ, પથારીમાં હતા. તો એ કે કોલ્ડ બધાને ઠંડી લાગી ગઈ હતી નેક્સ્ટ ડે, તો ખોટું છે, માત્ર મિસ્ટર જોશીને ઠંડી લાગી ગઈ હતી, એટલે વાક્ય ખોટું, ફોલ્સ. છઠ્ઠું, યુઝ્યુઅલી ધેર આર ફાઈવ સ્ટુડન્ટ્સ ઇન ક્લાસ, તો ખોટું છે. વિદ્યાર્થી યુઝ્યુઅલી લખેલું હોય ને, સામાન્ય રીતે વર્ગમાં દરરોજ કેટલા હોય છે? બરાબર 25 વિદ્યાર્થી હોય છે. 25 આવે મિત્રો, કેટલા આવે? 5 ના આવે, 5 તો ખાલી મંગળવારે વરસાદ આવ્યો ત્યારે જ હતા. તો યુઝ્યુઅલ સામાન્ય રીતે વર્ગમાં કેટલા વિદ્યાર્થી હોય? 25 હોય ને તો સાચું, એટલે ફોલ્સ થશે આ વાક્ય, ફોલ્સ ખોટું છે. વાક્ય નંબર સાત, ઇટ વોઝ રેનિંગ ઓન ટ્યુઝડે, તો મંગળવારે વરસાદ આવી રહ્યો હતો, ખોટું છે. સોમવારે જ આવ્યો હતો, મંડે જ આવ્યો હતો. વરસાદ ક્યારે આવ્યો હતો? અહીંયા ટ્યુઝડે ને બદલે મંડે હોય તો સાચું, પણ ટ્યુઝડે એ વરસાદ આવતો તેવું લખ્યું એટલે ખોટું. ટ્યુઝડે વરસાદ આવ્યો નહોતો, સનશાઇન હતો, એટલે આ વાક્ય ખોટું છે. વાક્ય નંબર આઠ, મિસ્ટર જોશી નોટ ઇન વોર્મ ક્લોથિસ, આ વાક્ય સાચું છે કે મિસ્ટર જોશી ગરમ કપડામાં નહોતા, તો સોમવાર ગરમ કપડાં પહેરીને આવ્યા નહોતા. તો વોઝ નોટ એટલે નહોતા, વોર્મ ક્લોથિસ એટલે ગરમ કપડામાં નહોતા, તો વાક્ય છે સાચું.
નવમું વાક્ય છે ધ રેન સ્ટોપ્ડ ઇન ધ ઇવનિંગ, તો વરસાદ સાંજે અટકી ગયો તો ખોટું છે. ઇન ધ ઇવનિંગ ના આવે, નાઇટ આવે, રાત્રે વરસાદ એટકો તો ક્યારે એટકો તો નાઇટ હોય તો સાચું. તો રેન સ્ટોપ્ડ ઇન ધ ઇવનિંગ, ઇવનિંગ આવે નહીં એટલે વાક્ય થશે ખોટું, ફોલ્સ. જો નાઇટ લખ્યું હોત ને તો સાચું હોત, પણ ઇવનિંગ લખ્યું એટલે વાક્ય થશે ફોલ્સ એટલે ખોટું. વાક્ય દસ, મિસ્ટર જોશી વોઝ સિક ઓન ટ્યુઝડે, તો શ્રીમાન જોશી સિક એટલે બીમાર હતા, ટ્યુઝડે એટલે મંગળવારે બીમાર હતા, તો વાક્ય સાચું છે. શ્રીમાન જોશી મંગળવારે બીમાર હતા, સિક હતા, તો વાક્ય સાચું છે, ટ્રુ. નેક્સ્ટ, હવે ગ્રામર આવ્યું છે, વ્યાકરણ આવ્યું છે ઇંગ્લિશ. કોન્સમાં આપે પ્રશ્ન નંબર 7 છે, કોન્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. એમ, ઇઝ અને આર, એમ ઇઝ આર એટલે છે થાય, વર્તમાનકાળ છે, અને વોઝ અને વેર કેવું છે, ભૂતકાળ છે. તો મિત્રો, વોઝ એકવચનમાં આવશે અને વેર ભૂતકાળમાં બહુવચનમાં આવશે. એ જ રીતે ઇઝ વર્તમાનકાળમાં એકવચનમાં અને બહુવચન હોય વર્તમાનકાળમાં, તો આર. તો ટુડે એટલે વર્તમાનકાળ છે, તો એમ ઇઝ અને આરમાંથી પૂર્વની છે. ટુડે, ટુડે ઇટમાં આવે તો ઇટ આરે શું આવશે મિત્રો, ઇઝ. ટુડે ઇઝ સેટરડે, તો ટુડે ઇઝ સેટરડે, આજે સોમવાર. ઇઝ એટલે છે, એમ ઇઝ આર એટલે છે થાય, વોઝ વેર એટલે હતા થાય. તો ટુડે ઇઝ સેટરડે, આજે શનિવાર છે, તો એ ખાલી જગ્યામાં ઇઝ આવશે. બીજી ખાલી જગ્યા એટલે ભૂતકાળ છે, યસ્ટરડે. યસ્ટરડે હોય તો વોઝને વેરમાંથી મુકાય, પણ યસ્ટરડે એક જ દિવસ છે, એકવચન કહેવાય, તો વોઝ આવશે. યસ્ટરડે વોઝ ફ્રાઈડે, ગઈકાલે શુક્રવાર હતો, તો ખાલી જગ્યામાં આવશે, વોઝ આવશે. પછી ત્રીજી ખાલી જગ્યા છે ધીસ યર એટલે વર્તમાનકાળ થયો. ધીસ યર આયારે શું આવશે મિત્રો, વર્તમાનકાળમાં આયારે એમ આવે, બરાબર. ધીસ યર એટલે કે વર્તમાનકાળ છે, તો આયારે શું આવશે મિત્રો, એમ. આઈ એમ ઇન ક્લાસ, બરાબર, ક્લાસ 5, બરાબર. તો ધીસ યર આ વર્ષે હું 5મા ધોરણમાં છું. પછી ચોથી ખાલી જગ્યા છે લાસ્ટ એટલે ભૂતકાળ. મિત્રો લાસ્ટ એટલે કેવો આવશે, ભૂતકાળ છે, તો આયારે શું આવશે, વોઝ આવશે. કેવો આવશે, આઈ વોઝ ઇન ક્લાસ, બરાબર. 5 કે 6 જેવું હોય મિત્રો, તો લાસ્ટ યર આઈ વોઝ. તો ધીસ યર હોય તો આયારે શું લખવાનું, એમ લખવાનું, અને લાસ્ટ યર હોય તો આઈ સાથે શું આવશે, ભૂતકાળ હોય તો વોઝ લખવાનું છે મિત્રો. શું લખવાનું છે, વોઝ લખવાનું છે. પછી 5મી ખાલી જગ્યા છે ધીસ વીક, એટલે ધીસ એટલે વર્તમાનકાળ થયું, તો વી સાથે શું આવશે, વર્તમાનકાળ હોય તો વી સાથે બહુવચન આવશે, આર આવશે. તો ધીસ વીક વી આર ઇન સ્કૂલ, આ અઠવાડિયે અમે શાળામાં છીએ, વર્તમાનકાળ છે ધીસ વીક. આની જગ્યાએ ધીસ વીકને બદલે લાસ્ટ વીક આવી જાય, તો વી સાથે કયું આવશે, વર્તમાનકાળ હોય તો આર આવે, લાસ્ટ વીક એટલે ભૂતકાળ હોય તો આર. આરનું બહુવચન ક્યુ મૂકવું પડે મિત્રો, આરનું બહુવચન વેર મૂકવું પડે. આ ભૂતકાળનું છે વેર, જો વર્તમાનકાળ હોય તો વી સાથે, ધીસ વીક એટલે વર્તમાનકાળ, તો વી સાથે આર આવે, લાસ્ટ વીક ભૂતકાળ હોય તો વી સાથે શું મુકાય, વેર મુકાય, વેર એટલે હતા થાય. પછી 7મી ખાલી જગ્યા છે માય ફ્રેન્ડ્સ, ટુડે એટલે આજે, વર્તમાનકાળ છે, તો ફ્રેન્ડ્સ બહુવચન છે તો આર આવશે. શું મિત્રો આવશે, ફ્રેન્ડ્સ બહુવચન છે, ટુડે એટલે વર્તમાનકાળ છે, તો આર આવશે, માય ફ્રેન્ડ્સ આર હિયર ટુડે, આજે મારા મિત્રો અહીં છે, તો ખાલી જગ્યામાં આર આવશે. પછી યસ્ટર એટલે ભૂતકાળ હોય, જો બહુવચન હોય વર્તમાનકાળ હોય તો આર આવે, એ જ રીતે યસ્ટર એટલે ભૂતકાળ છે અને બહુવચન તો છે ધે, તો ત્યાં આરનું બહારનું ભૂતકાળ શું થશે, વેર આવે. તો શું આવશે મિત્રો, ભૂતકાળમાં હોય ને બહુવચન હોય તો શું આવશે, વેર આવશે. ધે વેર નોટ હિયર યસ્ટરડે, તો ગઈકાલે અહીં નહોતા. 9મી ખાલી જગ્યા વી, તો નાવર એટલે અત્યારે, વર્તમાનકાળ છે, નાવર એટલે અત્યારે વર્તમાનકાળ, તો વી આરે વી સાથે આર આવે, વી આર ઓન ધ ગ્રાઉન્ડ પ્લે ગ્રાઉન્ડ, અમે અત્યારે રમતના મેદાન ઉપર છીએ. નાવર એટલે વર્તમાનકાળ હોય તો વી સાથે આર આવશે. પણ આ જ વાક્ય છે, બરાબર, ઇન ધ મોર્નિંગ એટલે આપણે બપોરે વાત કરતા હોય ને, સવારની વાત કરતા હોય, બરાબર, આપણે બપોરે બોલતા હોય ને, સવારની વાત કરતા, એટલે ભૂતકાળ થઈ ગયો, તો ભૂતકાળ હોય તો વી સાથે વેર લખવાનું, પણ વી સાથે વર્તમાનકાળ હોય, નાવર એટલે વર્તમાનકાળ છે, તો આર આવે. ઇન ધ મોર્નિંગ એટલે કે આપણે સાંજે વાત કરતા હોય, સવારની, બરાબર, સાંજે બોલતા બોલી રહ્યા હોય મિત્રો સાથે, સવારની વાત હોય તો ભૂતકાળ એટલે વેર આવે. 11મી ખાલી જગ્યા માય ફાધર ટુડે હોય તો માય ફાધર હિમ આવે, એ સાથે શું આવશે, ઇઝ આવશે. માય ફાધર ઇઝ ઇન અમદાવાદ ટુડે, આજે મારા પિતા અમદાવાદમાં છે, એટલે ખાલી જગ્યામાં ઇઝ આવશે. પછી આજ વાક્ય એ ટુડે ને બદલે યસ્ટરડે એટલે ભૂતકાળ હોય તો ઇઝને બદલે વોઝ આવી જાય. ભાઈ મારા પિતા અમદાવાદમાં આજે, ઇઝ એટલે છે. આજ વાક્યમાં ટુડે ને બદલે યસ્ટરડે મૂકી દો તો ઇઝને બદલે ભૂતકાળ શું આવી જાય મિત્રો, વોઝ આવી જાય એકવચનમાં. તો આપણે આ 12 ખાલી જગ્યા પૂરી થઈ. એમ ઇઝ આર વોઝ વેર ને આપણે બ્રેકેટમાંથી ખાલી જગ્યા પૂરી. પ્રશ્ન 8 જોશું મિત્રો, પણ તેમાં પણ ખાલી જગ્યા પૂરવાની છે. કોન્સમાંથી યોગ્ય શબ્દો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે કે ઇટ વોઝ, તો વોઝ વેર વધતા હંમેશા આઈએનજી આવે અથવા તો ત્રીજું રૂપ આવે. મૂળ આ રેન છે, મૂળ રૂપ છે, ક્યારે આવી શકે નહીં. એમ ઇઝ આર ને વોઝ વેર પછી આઈએનજી વાળું રૂપ આવે અથવા તો ત્રીજું રૂપ આવી શકે, પણ આ મૂળ રૂપ ક્યારે આવી શકે નહીં, એટલે ઇટ વોઝ રેનિંગ આવશે. શું આવશે મિત્રો, રેનિંગ આવશે.
બીજી ખાલી જગ્યા છે ધ સ્ટુડન્ટ્સ વેર, તો ઘર પર એટલે શું આવશે? ઓન એટલે ઉપર ના આવે, એટ આવે, ઘર પર એટલે એટ આવશે. તો વિદ્યાર્થી ક્યાં હતા? ઘર પર હતા, બરાબર. તો ઘર પહેલા શું લખાય? એટ આવશે, એટો. પછી આપણે બરાબર પરિસ્થિતિ દર્શાવવી હોય તો વાક્યની પહેલા ઇમિઝાર પહેલા આર અને આર ઇઝ વોઝ વેર પહેલા સ્થિતિ દર્શાય કે વિદ્યા 25 વિદ્યાર્થી છે, કે ટેબલ ઉપર 5 પુસ્તક પડ્યા છે, એવું કે વર્ગમાં કેટલા 25 વિદ્યાર્થી છે. તો આ ધેર સ્થિતિ દર્શાવવાનું છે મિત્રો. આ ધેર એટલે તેઓનું થાય, TEAR એટલે ધેર એટલે તેઓનું. પણ આપણે 25 વિદ્યાર્થીની સ્થિતિ દર્શાવવાની હોય તો ધેર TEAR આવે. અહીં ધેરનો કઈ મિનિંગ થતો નથી. સ્થિતિ દર્શાવવાની છે એટલે TEAR ધેર આવશે. આ બીજા નંબરનું TEAR. ખાલી જગ્યા નંબર 4, તો ટીચર વોઝ એટ હોમ. તો શિક્ષક ક્યાં હતા? મિસ્ટર જોશી ઘર પર હતા. સિક ઇન બેડ ક્યાં હતા? બીમાર, પથારીમાં આવશે. તો BED બેડ એટલે પથારી થાય. સિક એટલે બીમાર પડ્યા હોય તો પથારીમાં હોય ને, તો પથારી એટલે BED બેડ આવે. કેવું આવશે? BED બેડ વાળું. આ પેલું બેડ છે, બેડ એટલે ખરાબ થાય. સિક ઇન ખરાબ એટલે ખરાબ ના થાય, એટલે કે બેડ એટલે પથારી લખવાનું છે. પથારી નો સ્પેલિંગ થાય BED બેડ. તો અહીંયા BED બેડ એટલે પથારી નો હતા, પથારીમાં બીમાર હતા. પછી પાંચમી ખાલી જગ્યા છે કે ઇટ વોઝ એક ખાલી જગ્યા ડે. કેવો દિવસ હતો? વરસાદ આવતો હતો જોરદાર, એટલે ખરાબ દિવસ, એટલે બેડ, BED બેડ આવશે. તો સિક આવે ને, સિક એટલે બીમાર હોય તો બેડ એટલે પથારીમાં હોય, પણ BED સ્પેલિંગ આવશે BED. અને દિવસની વાત કરીએ, દિવસ કેવો ખરાબ હતો? તો BED બેડ એટલે ખરાબ આવશે. કેવો આવશે? BED બેડ એટલે ખરાબ. તો સ્પેલિંગમાં ખાલી માત્ર ફરક આવશે પણ અર્થ બદલાઈ જશે મિત્રો. છઠ્ઠી ખાલી જગ્યા ધેર ખાલી જગ્યા ઓનલી 5 સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ. તો ક્લાસમાં માત્ર કેટલા વિદ્યાર્થી હતા? ભૂતકાળ છે તો 5 વિદ્યાર્થી હતા. સોમવાર બહુવચન છે તો ભૂતકાળમાં વેર આવે મિત્રો. સ્ટુડન્ટ કેવું છે? બહુવચન છે એટલે વેર આવશે. વોઝ તો એક વિદ્યાર્થી હોત ને તો વોઝ આવત, એક જણાની વાત હોત તો વોઝ આવત, પણ એ 5 વિદ્યાર્થીની વાત છે, બહુવચન એટલે વેર આવશે. પછી આપણે કોઈ પણ વાર કેવો હોય કે ટાઈમ કેવો હોય કે ઇટ ઇઝ 3 o'clock, ઇટ ઇઝ 5 o'clock, ઇટ ઇઝ સન્ડે, ઇટ ઇઝ મંડે. તો આપણે વાર અથવા તો સમય કેવો હોય તેમાં ઇટ વપરાય. ઇટ ઇઝ વિન્ટર ને ઇટ ઇઝ મોનસૂન ને ઋતુના નામ લેવા હોય તો પણ ઇટનો ઉપયોગ થાય છે. સ્થિતિ દર્શાવી તો ધેરનો ઉપયોગ થાય, એટલે તારીખ વાર ને એવું બધું કેવું હોય, વાતાવરણ ને બરાબર, મહિનો યર ને, તો ઇટનો ઉપયોગ થશે. અહીંયા મંડે ની વાત છે તો શું આવશે મિત્રો? ઇટ આવશે, પણ ઇટનો અહીં કઈ અર્થ થતો નથી. ઇટ વોઝ મંડે એટલે સોમવાર હતો એવું મિનિંગ થાય, ઇટનો કોઈ અર્થ થતો નથી. આઠમી ખાલી જગ્યા છે મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ. તો આપણે કપડાં પહેરીએ હોય ને, એટલે કપડાં આપણે પેન્ટ ને શર્ટ ને એવું પહેર્યા હોય, ઘણા બધા 3-4 કપડાં પહેર્યા, એટલે ક્લોથિસ આવે, બહુવચન આવે મિત્રો. શું આવશે? ક્લોથિસ. મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથિસ એટલે ગરમ કપડામાં ન હતા. તો ક્લોથિસ ES વાળું આવશે, બહુવચન છે. નવમી ખાલી જગ્યા છે ધ રેન સ્ટોપ્ડ એટ નાઇટ રાત્રિ. તો નૂન એટલે બપોર ને નાઇટ એટલે રાત્રિ, બંને પહેલા એટ આવે. ઇવનિંગ ને મોર્નિંગ હોય ને તો ઇન ધ આવે, ઇન ધ મોર્નિંગ, ઇન ધ ઇવનિંગ. પણ નાઇટ ને નૂન પહેલા શું આવે? એટ આવે. તો નાઇટ અને નૂન પહેલા શું આવે? એટ આવશે. ધ રેન સ્ટોપ્ડ એટ નાઇટ. શું આવશે? રેન સ્ટોપ્ડ એટ નાઇટ એટલે એટ આવશે. ખાલી જગ્યામાં ખાલી જગ્યા નંબર 10 ટુડે ઇઝ સન્ડે. તો ટુડે કેમ આવે? કયું સર્વનામ છે એનું? ઇટમાં આવે ને તો વર્તમાન કાળે તો ટુડે ઇઝ સન્ડે. આ વોઝ તો કેવો છે? વોઝ તો ભૂતકાળ છે. તો ટુડે એટલે આજની વાત કરીએ, વર્તમાન કાળ છે, ઇઝ વર્તમાન કાળ છે, વોઝ ભૂતકાળ છે. ટુડે વર્તમાન કાળે તો શું આવે? ઇઝ આવે. ટુડે ઇઝ સન્ડે ખાલી જગ્યામાં ઇઝ આવશે. હવે નવમો પ્રશ્ન છે વિરોધી શબ્દ જોડો. તો મિત્રો કોલ્ડ આ બધે આપેલા છે, તેના આપણે આન્સર પણ આપેલા છે. કોલ્ડ એટલે ઠંડી છે, તેનું વિરોધી શું થાય? કોલ્ડ એટલે હોટ એટલે ગરમ. કોલ્ડ છે તેની સામે શું આવશે? વોટ. નીચે આન્સર આપેલો છે કોલ્ડ એટલે ઠંડી, હોટ એટલે ગરમી. પછી બીજું છે એબસન્ટ એટલે ગેરહાજર ને પ્રેઝન્ટ એટલે હાજર. એબસન્ટ એટલે ગેરહાજર ને પ્રેઝન્ટ એટલે હાજર. આ જવાબ છે નીચે લાલ અક્ષરમાં આપેલા છે. ત્રીજું છે ગુડ એટલે સારું ને બીએડી બેડ એટલે ખરાબ. ગુડ એટલે સારું ને બેડ એટલે ખરાબ. પછી ચોથા નંબરમાં છે ટોલ એટલે ઊંચું ને શોર્ટ એટલે ઠીંગણું નીચું. ટોલ એટલે ઊંચું ને શોર્ટ એટલે ઠીંગણું. પાંચમું છે સ્મોલ એટલે નાનું ને બિગ એટલે કેવું થશે મિત્રો? સ્મોલ અને બિગ. સ્મોલ એટલે નાનું, બિગ એટલે મોટું. પાંચમા નંબરમાં છઠ્ઠા નંબરમાં હેવી એટલે ભારે. હેવી એટલે ભારે ને લાઇટ એટલે હળવું. હેવી એટલે ભારે ને લાઇટ એટલે શું થશે મિત્રો? હેવી એટલે ભારે ને લાઇટ એટલે હળવું. હેવી ભારે લાઇટ એટલે હળવું. આ વિરોધી શબ્દ થયા. હવે એની પછી જોઈએ આપણે. હવે દસમા પ્રશ્નમાં છે કે ધેર વેર 5 ઇન ધ બેડ. તો પથારીમાં 5 બાળકો હતા. ગીતના આધારે રાઇમિંગ વર્ડ લખો. તો મિત્રો આપણે પાઠ મૂકેલા છે તેમાં પણ મૂકી દીધેલ છે ટેક્સ્ટબુકના પાઠમાં. આપણે અત્યારે ડાયરેક્ટ જોશું તો રાઇમિંગ વર્ડ કોને કહેવાય? ઊંચા સરફાવે એને કહેવાય. જો રેડ ઈડી આવ્યું તો ઈડી આમાં છે રેડ બેડ આવ્યું ને અડ અડ રેડ બેડ. આપણે આ પોયમ છે
પથારીમાં પાંચ હતા એમાંથી આપણે શોધવાના છે, તો આપણે સુધીનામાં સાચા લખેલા છે, આન્સર જ લખેલા છે, રેડ બેડ. બીજું છે સેન્ડ, તેનો આવે પોયમ માંથી આપણે જોઈએ તો એના પોયમમાં લખ્યું છે એન્ડ એન્ડ સેન્ડ એન્ડ. પછી ત્રીજું છે રાઇટો, તેમાં લખેલું છે નાઇટો, બરાબર આઈજીએટી સરખું છે, આઈજીએટી રાઇટો નાઇટો. ચોથો રાઇમિંગ વર્ડ છે ફૂડ, તો ગુડ આવશે એમાં, ફૂડ ગુડ. પછી આ બધા આન્સર આપેલા જ છે મિત્રો. પાંચમું છે ટોલો, તો એ ડબલ એલ એવું તો અહીંયા એવલ છે ટોલો ઓલો. છઠ્ઠું છે બેલો, ને પોયમ આપેલું છે બેલ, બેલ સામે શું લખવાનું છે ફેલો, બેલો ફેલો ઈ ડબલ એલ ઈ ડબલ એલ. પછી થ્રી છે ટ્રી, તો થ્રી લખેલું છે એમાં, પોયમમાં શું લખેલું છે ટ્રી, તો કે થ્રી. બ્રાઉન, તો ઓ ડબલ્યુ એન આવેલું છે, ઓ ડબલ્યુ એન બ્રાઉન, ડાઉન એટલે પડે છે ને છોકરા પથારીમાં, એમાં ડાઉન આવે છે, ફેલ એટલે પડવું, ડાઉન એટલે નીચે, બ્રાઉન ડાઉન. પછી નવમું છે અલાઈવ, તો કે ફાઈવ, પેલી લીટીમાં આવે છે ફેરવેર ફાઈવ, ફેરવેર ફાઈવ, તો અલાઈવ સામે શું આવશે મિત્રો ફાઈવ, અલાઈવ આઈવી એવું અલાઈવ ફાઈવ. દસમું છે મોર, તો ફોર આવશે, એક બાળક પડી જાય પાંચ માંથી કેટલા વધશે ચાર, એટલે એમાં આવશે પોયમમાં આવશે ફોર પણ સ્પેલિંગ છે, તો મોર ફોર. આ પાઠના આધારે આપણે રાઇમિંગ વર્ડ જોઈએ મિત્રો, ડાયરેક્ટ આન્સર તમે બરાબર લખી નાખજો. હવે પ્રશ્ન નંબર અગિયાર, ભૂતકાળના રૂપ લખો, તો કમ એટલે આવું થશે, તો આમાં ઓ ને બદલે તમારે શું યાદ રાખવાનું એ, કમ કેમ, તો ઓ ને બદલે કમના સ્પેલિંગમાં ઈડી લાગતું નથી, પણ સ્પેલિંગમાં ફેરફાર થાય છે ભૂતકાળના રૂપમાં, વર્તમાન કાળ છે ભૂતકાળ લખવાનું છે, તો ઓ ને બદલે યાદ રાખો એ, સી ઓ એમ ઈ હોય તો સી એ એમ ઈ, સી એમ ઈ થશે. હવે બીજો શબ્દ જોઈએ ગો એટલે જવું, તો એનું યાદ રાખો તો મિત્રો ગો એટલે જવું ને વેન્ટ એટલે ગયા, તો ગો નું થશે વેન્ટ, ગો નું વેન્ટ, ગો નું થશે ડબલ્યુ એન્ટ વેન્ટ. તો ત્રીજું છે કે સે, એસ એ વાય સે, તો એસ એ વાય સે છે, તો વાય વાય કાઢીને આઈડી કરવાનું છે, સેનું થશે સેડો, એસ એ વાય સે, તો એસ એ આઈડી સેડો. પછી ચોથું છે ફોલ, એફ એ ડબલ એલ ફોલ, સે એટલે કહેવું ને સેડ એટલે કહ્યું, તો એફ એ ડબલ એલ ફોલ એટલે પડવું, એને બદલે તમારે શું કરવાનું છે મિત્રો ઈ મૂકી દેવાનું છે, એફ ઈ ડબલ એલ ફોલ ફેલ. પછી ગીવમાં આઈ છે, ત્યાં આપણે એ લખવાનો છે ગીવ ગેવ, શું થશે ગીવ, તો આઈને આઈ કાઢીને ત્યાં શું કરી નાખવાનો છે એ, તો ગીવ ગેવ, ગીવ એટલે આપવું, ગેવ એટલે આપ્યા. પછી છઠ્ઠું છે ઈઝ છે, તો વોઝ થશે, ઈઝ એટલે છે ને વોઝ એટલે હતા. આર છે તો એનું વેર થશે, આર એટલે છે ને વેર એટલે હતા. પછી આઠમામાં સીટ છે, તો આઈને બદલે શું લખવાનું મિત્રો તમારે એ લખવાનો છે, એસ આઈટી ને બદલે એસ એટી લખવાનું છે, સીટ એટલે બેસવું ને સેટ એટલે બેઠા. પછી નવમું છે ઈટો, તો ઈ છે પાછળ લઈ જાઓ તમે, તો એટી ઈ થઈ જાય, એટી ઈ ને પાછળ લઈ જાઓ તો એટી, ઈટ એટલે ખાવું ને એટ એટલે ખાધું, તો ઈટનું ભૂતકાળ શું થશે મિત્રો, ઈ છે પહેલા દેખાય છે તમે છેલ્લે લઈ જાઓ તો એટી ઈ સ્પેલિંગ બની જાય, તો એટી ઈ આવશે ઈટ એટ. પછી દસમું છે સી, એસ ડબલ્યુ, તો સી નું સો થશે, એસ ડબલ્યુ સી સો, સી એટલે જોવું ને સો એટલે જોયું. તો ભૂતકાળના રૂપ આપણે જોઈએ મિત્રો. હવે નેક્સ્ટ જોઈએ, તો કોન્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા છે ધીસ ઇઝ, ખાલી જગ્યા ટેબલ, તો આપણે પાંચ અક્ષર ક્યાં છે સ્વર, એ ઈ આઈ ઓ યુ, પણ પાંચ અક્ષર હોય તો આપણે આર્ટિકલ એન મૂકી શકીએ, પણ એ ટી તો કેવો છે વ્યંજન છે, એટલે આર્ટિકલ એ આવશે મિત્રો. ધીસ ઇઝ એ ટેબલ. પછી ઇરેઝર એટલે કે બરાબર છેક રબર છે, ઇરેઝરમાં ઈ આવશે સ્વર, એ ઈ આઈ ઓ યુ, તો ઈ સ્વર હોય તો કયો મૂકાય આર્ટિકલ મિત્રો, એન મુકાય, કયો મુકાય એન, ધીસ ઇઝ એન ઇરેઝર, શું આવશે એન ઇરેઝર. પછી વી ખાલી જગ્યા પોલીસમેન, તો પોલીસમેન છે તો વી બહુવચન છે એટલે આર આવે, બરાબર વી કેવું છે બહુવચન છે એટલે આર આવશે, તો વી આર પોલીસમેન. ચોથી ખાલી જગ્યા જોઈએ તો જીગર એન અમર, આ બે જણા થયે ને જીગર અને અમર, ખાલી જગ્યા તેની પાસે માર્બલ લખોટી છે, તો એક જ જણો હોય જીગર અથવા અમર હોત તો હેઝ આવત, આ જીગર અથવા અમર એટલે કે હી હોત, એટલે કે જીગર અથવા અમર બેમાંથી એક હોત ને તો હેઝ આવત, પણ બે જણા થયે ને જીગર અને અમર એટલે ધે ગણાય, આ જીગર અને અમર ભાઈ મળીને ધે બની જાય તો ધે સાથે હેવ આવે, બે જણા છે એટલે શું મુકાય એવું મુકાય, એની પાસે જીગર અને અમરની પાસે માર્બલ લખોટીઓ છે. પછી અંકલ એક જ છે ને, અંકલ એકલા જ છે તો એ જ આવે, એની પાસે માલિકી હોય ને તો એ જ આવશે, માય અંકલ હેઝ એ ન્યુ કાર, ઇઝ એટલે ખાલી છે થાય ને, હેઝ એટલે ની પાસે છે, તો મારા કાકાની પાસે નવી કાર છે, તો કાકા હિમાં આવે ઈ સાથે એ જ આવશે, ઈ સાથે ઈઝ પણ આવે, પણ ઈઝ મૂકો તો શું થાય, તો માય અંકલ ઇઝ એ, તો મારા કાકા નવી કાર છે એવો એવું બને, તો પણ કાકાની પાસે પાસે એટલે હેઝ થાય, માય અંકલ હેઝ એ ન્યુ કાર, મારી મારા કાકાની પાસે કાર છે એટલે હેઝ આવશે.
પછી બહુવચન છે ને THESE બહુવચન સ્પેલિંગ છે, આર પણ બહુવચન છે, તો આપણે અહીંયા નાઇફ એકવચન છે ને નાઇફ બહુવચન છે, તો બહુવચનના બે શબ્દો છે ને છઠ્ઠી ખાલી જગ્યામાં આર અને ધીસ, તો બહુવચન જ આપણે લખવું પડશે KNIVS નાઇફ, તો બરાબર નાઇફ બહુવચનનું. તો શું આ ચાકા, બરાબર ચાકાઓ છે. સાતમી ખાલી જગ્યા આર ધીસ એલિફન્ટ, શું હાથીઓ છે, તો એલિફન્ટ્સ કેવા છે બહુવચન છે. એક હાથી હોય તો ઈટમાં આવે, પણ ઘણા બધા હાથી હોય તો ધેમાં આવે, નો, તો ઘણા બધા હાથી હોય તો શું લખાય ધે, નો ધે આર નોટ, ના તેવો નથી. તો અહીં એક જ એલિફન્ટ લખેલું હોત તો ઈટ આવત, પણ એલિફન્ટ્સ લખેલું છે, હાથીઓ બહુવચન છે એટલે ધે આવશે, શું આવશે ધે. પછી કાવ્સ કેવું છે, બહુવચન છે ને સ્થિતિ છે ને, કે આર ધેર કાવ્સ અંડર ધ ટ્રી, તો ઝાડ નીચે ગાયો છે, પણ આ ગાયો હોવાની સ્થિતિ છે ઝાડ નીચે, ખાલી છે એમ કીધું, ચાલે છે ખાય છે કેવું કઈ કીધું નથી. સ્થિતિ હોય તો કયું આવશે મિત્રો, THERE ધેર આવે, બરાબર ને, આ ધેર એટલે તેઓનું થાય. અહીંયા તો ગાયોની ઝાડ નીચે હોવાની સ્થિતિ છે, સ્થિતિ હોય તો THERE ધેર આવશે. નવમી ખાલી જગ્યા છે ધે આર પીપલ્સ, તેઓ વિદ્યાર્થી છે, ધેટ ઇઝ, તો પીપલ્સ એમ આવે ધેમાં, તો ધે સાથે ધે ધેમને ધેર આવશે, માલિકીનમાં ધેર છે, કેવું છે મિત્રો, ધે ધેમ અને ધેર, તો તેઓ વિદ્યાર્થી છે. પેલી ધેર એટલે ધે ધેમને ધેર, તેઓની સ્કૂલ છે, ધેનું રૂપ છે ધે ધેમ અને ધેર, પેલી તેઓની શાળા છે એટલે THERE આવશે ધૈરો, શું આવશે ધૈરો, પણ એક જ વિદ્યાર્થી હોત ને તો ઈજ આવત, પણ એ તો પીપલ્સ ઘણા છે એટલે કે ધેમાં છે, ધેયારે ધે ધેમને ધેર આવશે, તેઓની સ્કૂલ. પછી આઈ સાથે શું આવશે, આઈ મીને માય, ત્રીજું રૂપ સંબંધ રૂપ આવે મિત્રો, આ ધેનું સંબંધ રૂપ છે ધે ધેમને ધેર, એવી રીતના આઈ મીને માય. તો આઈ એમ એ પોસ્ટમેન, દસમી ખાલી જગ્યા હું પોસ્ટમેન છું, ધીસ ઇઝ માય બેગ, આઈ સાથે શું આવે માય, હું પોસ્ટમેન છું, આ મારી બેગ છે, એટલે માય આવશે. અગિયારમી ખાલી જગ્યા છે ધ ટેબલ ઇઝ નિયર ધ ચેર, તો ટેબલ તો ખુરશીની બાજુમાં જ હોય ને, નિયર ઉપર તો મૂકી શકાય નહીં, ઓનર ઉપર થાય, તો ટેબલ ઇઝ નિયર એટલે બાજુમાં છે, ખુરશીની બાજુમાં એટલે નિયર આવશે. પછી આર બ્રધર્સ ધીસ ઇઝ અવર સ્કૂલ અવર હાઉસ, આ અમારું ઘર છે, તો અવર આવ્યું છે કોનું રૂપ છે મિત્રો, વીનું રૂપ છે, બરાબર, અહીંયા અવર છે કોનું રૂપ છે આમાંથી, વીનું, એટલે કે અવર પ્રમાણે શું આવશે વી, તો વી આર બ્રધર્સ અમે ભાઈઓ છીએ, અમારું ઘર છે, તો અવર ઉપરથી આપણે ખબર પડી જાય કે વી અસ અવર, અવર આપેલું છે એટલે શું આવશે વી આવશે, તો વી આર, તો વી ખાલી જગ્યામાં વી આવશે, અમે ભાઈઓ છીએ, અમારી અમારું ઘર છે. તો મિત્રો અહીં આ વિડીયો પૂરો થાય છે, સ્વાધ્યાય પોથીને આપણે પ્રશ્ન જવાબ જોયા, બરાબર, તો તમને જો આ વિડીયો ગમે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરશો. સબસ્ક્રાઈબ કૃષ્ણા એકેડમી.